મણકા ઘોડીનો અભ્યાસ કરેલો જ હતો, જે મેં તમને ઉદાહરણ આપીને સમજાવેલ હતું અને અમુક સંખ્યાઓ પણ કદાચ આપી હતી કે જે તમે લખી શકો. તો આ મણકા ઘોડી આપેલી છે તેને આપણે અંકોમાં અને શબ્દોમાં દર્શાવવાની છે. સ્વા પછીના પ્રશ્નો 16 માં તમને આ આપેલી છે. તો હાલો આપણે એનો અભ્યાસ કરીએ. 1000 આપ્યું છે તો 1000 માં કેટલા મણકા છે? 1 2 3 4 5 અને 6. તો અંકોમાં પહેલા કેટલા લખવાના છે? 6. એના પછી 100 માં કેટલા છે? 1 2 3 અને 4. 100 માં કેટલી કઈ સંખ્યા લખવાની છે? 4. ત્યારબાદ દશકમાં કેટલા છે? 1. અને એકમમાં કેટલા છે? 2. આ સંખ્યા લખી આપણે શેમાં લખી? અંકોમાં. હવે આપણે એને શબ્દોમાં લખવાની છે. શબ્દોમાં આને શું બતાય? 6 ની સ્થાન કિંમત શું છે? અહીંથી આપણે જોઈએ એકમ, દશક, 100 અને 1000. તો 6 ની સ્થાન કિંમત શું થશે? 1000. તો લખીએ 6000. 4 ની સ્થાન કિંમત શું થાય? એકમ, દશક, 100. 4 ની સ્થાન કિંમત શું થઈ છે? 100. 6400. 1 ની દશક છે એટલે કે 10 થયા અને 2 છે ઈ એકમ. તો 10 વત્તા 2 કરીએ એટલે કેટલા થઈ જાય? 12. 6412. શબ્દમાં આને શું વાંચી શકીએ? 6412. હવે બીજી જોઈએ. 1000 માં કેટલા મણકા છે? 1 અને 2. તો આપણે પહેલા 2 લખીએ. 100 માં કેટલા મણકા છે? 3. 1 2 અને 3. ત્યારબાદ 3 લખશું. દશકમાં કેટલા મણકા છે? 1 2 3 4 5 અને 6. દશકમાં 6 લખશું. એકમમાં કેટલા મણકા છે? 1 2 3 4 અને 5. હવે આપણે આને અંકોમાં લખી છે અને આપણે શબ્દોમાં લખશું. એકમ, દશક, 100 અને 1000. 2 ની સ્થાન કિંમત શું થશે? 1000. 2000. 3 ની શું થશે? એકમ, દશક, 100. 300. 6 ની દશક છે એટલે 6 ના 60 થશે અને એકમ ના 5. 60 + 5 કરીએ એટલે કેટલા થશે? 65. તો વિદ્યાર્થી મિત્રો આને શબ્દોમાં શું બચાય? 2365. હવે ત્રીજી જોઈએ. 1000 માં કેટલા મણકા છે? 1 2 3 4 અને 5. 5. 100 માં કેટલા છે? 1 પણ નથી. તો આપણે આ જગ્યા મૂકી દેવાની નથી. 1 પણ નથી એટલે શું મૂકવાનું? શૂન્ય. જો આ 1 પણ મણકા ન હોય અને દશકમાં અહીંયા 3 અહીંયા લખી નાખીએ તો આખી સંખ્યા કેવી પડશે? ખોટી થશે. એટલે જો કાંઈ પણ 1 પણ મણકો આપેલું ન હોય તો ત્યાં શૂન્ય મૂકી દેવાનું છે. પછી દશકમાં કેટલા મણકા છે? 1 2 અને 3. એકમમાં કેટલા મણકા છે? 1 2 3 4 અને 5. હવે આને આપણે શબ્દોમાં વાંચીએ. એકમ, દશક, 100 અને 1000. 5 ની સ્થાન કિંમત શું થઈ છે? 1000. 5000. 100 માં શું આપેલું છે? કાંઈ નહીં એટલે એને લખવાનો જ નથી. 3 ની સ્થાન કિંમત શું છે? દશક. 3 ના 30 અને 5 વત્તા કરીએ 30 + 5 એટલે 35. 5035. આપણે મણકા ઘોડી ઉપરથી સંખ્યાને અંકોમાં અને શબ્દોમાં લખીએ છીએ. હવે આપણને એના પછીના પ્રશ્નમાં પ્રશ્ન 17 માં શબ્દોમાં સંખ્યા આપેલી છે અને આપણે તેને અંકોમાં લખવાની છે. આવડી જાય ને હવે લખતા કે ન આવડે? પ્રશ્ન 17 માં આપેલું છે 4300
4000 પહેલા તો 4000 કેવી રીતે લખાય? આવી રીતે લખાશે, આવી રીતે લખાશે. તમે પાછળથી ગણો. આ એકમ, આ દશક અને આ સો. આ શું થયું? આ 400. કેટલા શૂન્ય મૂકવા? એક ખાસ ધ્યાન રાખવાનું. 1000 ના પાછળ કેટલા શૂન્ય આવશે? 3. 4000 ને આવી રીતે લખી શકાય. આ એકમ, આ દશક, આ સો અને 4 છે ઈ 1000. કેટલા શૂન્ય આવ્યા 4 ની પાછળ? 3. 4000. તો 4315. તો 4000 આપણે આવી રીતે લખવાના છે. આવી રીતે લખાય 4000, પણ પાછળ શું છે? 315. એટલે આપણને એકમ અને દશક ને 100 આપેલું જ છે. જો કંઈ પણ ન આપ્યું હોય તો આપણે શૂન્ય મૂકી શકીએ. આ શૂન્ય શેના છે? આ એકમનું, આ દશકનું, આ 100નું અને આ 1000નું. તો આપણે 100 માં કેટલા આપેલા છે? 3. એટલે આપણે કેટલા મૂકીશું? 3. પછી 15 એટલે દશકમાં 1 અને એકમમાં 5. આવી રીતે આ સંખ્યાને લખાય 4315. પડી ગઈ ખબર? હવે એના પછી બીજું જોઈએ. 8007. હાલો વિદ્યાર્થી મિત્રો, પહેલા તમે ટ્રાય કરી જુઓ. 8000 કઈ રીતે લખવાના છે? કેટલા શૂન્ય લાગશે પાછળ? 8007. તો હવે 8000 100 માં કઈ આપેલું છે? નહીં. તો શૂન્યનું શૂન્ય એમનું રાખવાનું છે. દશકમાં કઈ આપેલું છે? નહીં. તો પણ શૂન્ય એમનું રાખવાનું છે. એકમમાં શું આપ્યું છે? 7. એટલે એકમનું શૂન્યની જગ્યાએ 7. શરૂઆતમાં તમે આ રીતે લખી શકો, કારણ કે તમને આવડતું નથી. ત્યારબાદ તમારે સીધું જ ડાયરેક્ટ જ લખવાનું છે. આવી રીતના પાછળ શૂન્ય મૂકીને લખવાનું નથી. હવે આપણે આવી રીતના ડાયરેક્ટ જ શીખીશું. આ તો તમને ખબર ન પડે એટલે મેં શૂન્ય મૂકીને લખાડેલું છે. એટલે પેલા કઈ સંખ્યા મૂકવાની? 2000. 100 કેટલા છે? 100 એટલે 100. પાછળ દશક અને એકમમાં કઈ આપેલું નથી. અને શું વચાય? 2000 એ 100. એના પછી 6030. કેટલા છે? 6030. 1000 માં કેટલા આપેલા છે? તો 6. પછી 100 માં આપેલું છે? નહીં. 100 કઈ આપેલા નથી એટલે એનો શૂન્ય. અને 30 એટલે દશકમાં શું છે? 3 અને એકમમાં કઈ પણ આપેલું નથી એટલે 6030. ત્યારબાદ 7707. 7707. 1000 માં કેટલા આપેલા છે? તો 7. 100 માં કેટલા આપેલા છે? તો 7 અને દશકમાં કંઈ પણ આપેલું નથી એટલે ત્યાં શૂન્ય મૂકવાનું છે. અને એકમમાં કેટલા આપેલા છે? 7. આવી જ રીતે તમને સ્વપોથીમાં આટલા આપેલા છે અને પ્રેક્ટિકલ તમારે મહેનત થઈ શકે તે માટે હું તમને બીજા પણ ઉદાહરણ આપું છું જે તમારે ઘરે ગૃહ કાર્યમાં કરવાના છે. આ તમારે ઘરે ગૃહ કાર્યમાં તમારી રીતે રફ નોટમાં કરવાનું છે. 6500 7.
900 2008 આ 5 શબ્દોમાં આપેલી સંખ્યા છે તેને તમારે અંકોમાં લખવાની છે. અંકોમાં હવે આપણે અત્યારે શબ્દોમાં સંખ્યા આપેલી હતી તેને અંકોમાં લખતા શીખ્યા. હવે અંકોમાં શબ્દ આપેલા છે અંકોમાં સંખ્યા તેને આપણે શબ્દોમાં લખતા શીખીશું. એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન 18મો છે. સ્વાપોથીમાં શબ્દોમાં લખો. પેલું અંકમાં આપણને આપેલી છે 7 ની સ્થાન કિંમત શું થાય? આપણે શું બચાય? અને 7 ની શું થાય? એકમ, દશક, સો, હજાર એટલે 7,000. 6 ની 100 એટલે 600. 4 ની દશક અને 2 ની એકમ એટલે કુલ કેટલી થાય? 42. 4642. એના પછી બીજું છે 4 ની સ્થાન કિંમત શું થશે? એકમ, દશક, સો, હજાર. 4 ની શું થશે? 4000. 100 માં કાંઈ આપેલ નથી એટલે 100 ને આપણે લખવાનું નથી. 6 ની શું થશે? દશક અને 5 ની એકમ એટલે કુલ કેટલા વચાયા ને? 4065. એના પછી 9 ની સ્થાન કિંમત શું થશે? 1000. 9000. 6 ની સ્થાન કિંમત શું થશે? 100. 600. 8 ની શું થશે? દશક અને 7 ની એકમ એટલે કુલ 9687. ત્યારબાદ